હેલો વિદ્યાર્થી મિત્રો, વેલકમ ટુ એફર્ટ ડિજિટલ જેડબલ નીટ ક્લાસ 6 to 12 કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ। હવે જોઈએ કે અત્યારે થર્ડ રાઉન્ડ પૂરો થઈ ગયો। હવે પછીનો જે રાઉન્ડ આવશે તે મોપ અપ રાઉન્ડ આવી શકે, અથવા વધુ જો સીટ ખાલી પડી રહે તો ચોથો રાઉન્ડ પણ આવી શકે, પણ હજી કોઈ એની અપડેટ આવેલી નથી। પણ જો કદાચ મોપ અપ રાઉન્ડમાં આવે તો ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં આપણે વાત કરીએ તો મેરિટ આપણે જોઈએ કે કેટલા માર્ક્સ નીચું જઈ શકે, તો તેના વિશે આપણે ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી છે કે સર હવે પછીના રાઉન્ડમાં કેટલું મેરિટ નીચે જઈ શકે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ 1-2 માર્ક્સ હાટું રહી ગયા હોય છે, એટલે તેને ઘણાને એવું હોય છે કે સર મને હવે નેક્સ્ટ રાઉન્ડમાં એડમિશન મળી શકશે કે નહીં, તેની બધા વેઇટ કરતા હોય, તો એવા વિદ્યાર્થીઓ માટે ખાસ આ વિડીયો છે। હવે હું તમને ખાસ કોઈ પણ વિદ્યાર્થીઓ મિત્રને કંઈ પણ કોમેન્ટ હોય તો તે મને નીચે કોઈ પણ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટમાં મને પૂછી શકે છે। હવે હું તમને બતાવું કે ઘણા બધા વિદ્યાર્થીઓ માટે બે ઓપ્શન હોય છે કે સમજી લો, હું જસ્ટ એક એક્ઝામ્પલ આપું છું કે કોઈ વિદ્યાર્થીને સમજી લ્યો કે ભાવનગર ગવર્મેન્ટ કોલેજમાં અત્યારે એડમિશન લેવું છે, અને આ વિદ્યાર્થીનો એક ગોલ એવો છે કે મારે ગવર્મેન્ટ કોલેજમાં જ એડમિશન લેવું છે, બરાબર છે। હવે થર્ડ રાઉન્ડ સુધીની પ્રોસેસ થઈ, હવે તો તે વિદ્યાર્થીઓને સમજી લો એક્ઝામ્પલ કે 512 માર્ક્સ છે, અહીંયા છેલ્લું એડમિશન જે છે 511 માર્ક્સ જે છે એ અટકેલું છે, તો આ વિદ્યાર્થીને એવું છે કે ગવર્મેન્ટમાં જ લેવું છે। બાકી તો આ વિદ્યાર્થી હજી પણ વેઇટ કરે છે કે ભાઈ મને આના પછીના રાઉન્ડમાં મને એડમિશન આમાં મળી જશે કે કેમ, બરોબર છે। તો આ વિદ્યાર્થીઓ માટે ખાસ પહેલી વસ્તુ ચેક કરવાની છે કે તમે આ મેરિટના માર્ક્સ નહીં જુઓ, પણ તમે મેરિટ નંબર જુઓ। હવે તો ભાવનગરમાં છેલ્લું મેરિટ કેટલું છે કે 900 આપણે જોઈએ કે મેરિટ માર્ક્સ ઓપન કેટેગરીમાં 933 છે, તો તમે એ જુઓ કે તમારે 933 હવે તમારા કેટલા છે, સમજી લો કે તમારા 935 છે, તો અત્યારે તમારે 2 માર્ક્સનો ખાલી ડિફરન્ટ રહેલો છે, એટલે કે તમારી પહેલા 2 વિદ્યાર્થી હોય છે, જો એને પહેલા ચોઈસ આપવામાં આવે કે ભાઈ ફર્સ્ટ વિદ્યાર્થી તારે ભાઈ ભાવનગરમાં લેવું છે કે નહીં, એ કે નથી લેવું, પછી બીજો વિદ્યાર્થીને આપે ભાઈ તારે ભાવનગરમાં લેવું છે કે નહીં, પછી તમારો જે ચોઈસનો ચાન્સ જે છે એ બીજા નંબર પર તમારો લાગવાનો છે, એટલે ખાસ તમારે એ ચેક કરવાનું છે। એટલે એના ઉપરથી તમને ખબર પડી જશે કે તમારે શું કરવું, કારણ કે તમારી પાસે હવે 2 રસ્તા છે। જો તમારી મનગમતી કોલેજમાં એડમિશન ન મળે તો હવે તમારી પાસે ઓપ્શન કયો રહેલો છે, તો તમારે ફરીથી રીનીટની કાં તો તમારે એક્ઝામ આપવી પડે, અથવા તો તમારે તમારી બ્રાન્ચમાં શું કરવો પડે, કોમ્પ્રોમાઇઝ કરવો પડે। હવે બનાવ એવો બનશે કે રીનીટની તમે એક્ઝામ આપશો, જેમ જેમ સમય પસાર થશે એમ સમયગાળો પણ ખૂબ ઓછો થતો જશે, એટલે તમે પછી આજે 2022માં નીટની એક્ઝામ પણ તમે નહીં આપી શકો, તો કારણ કે તમને કોન્ફિડન્સ ઓછો હોય, તમને ડર લાગે ભાઈ હજી અત્યારે તૈયારી તો કંઈ થઈ નથી, ઓછા માર્ક્સ આવ્યા તો શું કરવું, એટલે તમે પછી 2023 એટલે તમારો ગેપ છે પહેલો બીજો, એટલે 2 વર્ષ તમારા બગડશે। એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો આમાં તમારે ડિસિઝન લેવાનો છે કે શું કરવું। એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ માર્ક્સ જોતા હોય, માર્ક્સ નહીં જુઓ, તમે આ નંબર જુઓ। હવે ધારો કે કોઈને વડોદરા MBBSમાં લેવું છે ઓપન કેટેગરીના, તો જેને 507 હોય તો એના ચાન્સીસ થોડાક છે મળવાના, બરોબર છે, કારણ કે જેમ જેમ રાઉન્ડ અપ જતા હોય એમ પછી ડિફરન્સ પણ ઓછો થતો જાય। જેમ કે આપણે વાત કરીએ કે બીજા રાઉન્ડમાં 418 હતા, બરોબર, તો એની કમ્પેરિઝનમાં તમે અત્યારે જો તો 506 418 મેરિટ નંબર ને 506, એટલે ડિફરન્સ કેટલો થઈ ગયો તમે એટલું વિચાર લ્યો। 82 ને 88 વિદ્યાર્થીઓનો ડિફરન્સ થયો, એટલે કે 88 વિદ્યાર્થીઓનું અપગ્રેશનનો ચાન્સ મળ્યો। આનો મતલબ જેમ કે SC કેટેગરીમાં વાત કરીએ તો ભાવનગર કોલેજમાં અહીંયા 112 છે, તો લાસ્ટ ટાઈમ આપણે જોઈએ 91, તો SC કેટેગરીમાં જોઈએ તો 21 વિદ્યાર્થીઓને અપગ્રેશનમાં ચાન્સ મળ્યો, એટલે કે બીજા અને ત્રીજા રાઉન્ડમાં જે 21 વિદ્યાર્થી હતા SC કેટેગરીના કે જેને ભાવનગર એડમિશન લેવા માટે પૂછવામાં આવ્યું ભાઈ તારે લેવું છે યસ ઓર નો, એટલે કે જેનો 21મો નંબર હતો તેનો પણ ચાન્સ ત્રીજા રાઉન્ડમાં લાગી ગયો હતો, બરોબર છે। પણ મોપ અપ રાઉન્ડમાં એ શક્યતા જે છે એમાં એટલો બધો ડિફરન્સ ન હોય, ખૂબ ઓછો હોય, એટલે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રોને અત્યારથી નક્કી કરવાનું છે કે ભાઈ મને મારી મનગમતી કોલેજમાં એડમિશન મળી શકે એમ છે કે નહીં, બરાબર છે, કારણ કે એકાદ મેરિટ નંબર માટે તમે રહી જાઓ તો તમને પણ ખૂબ અફસોસ થાય, અથવા તમારી નીચેની બ્રાન્ચમાં લેવો જોઈએ, બરાબર। એટલે ખાસ મારે વિદ્યાર્થી મિત્રોને કહેવું છે કે જે વિદ્યાર્થીઓને પોતાનું ગોલ ફિક્સ જ છે, બરાબર છે, તો તે વિદ્યાર્થીઓ પાસે હજી પણ એક ચાન્સ છે, કારણ કે હજી તમારી પાસે 99 ડેઝમાં પણ તમે આ નીટની ફરીથી તૈયારી કરી શકો, અને ફરીથી બધું જ 11મું ધોરણ અને 12મું ધોરણનું સંપૂર્ણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીનું તમે રિવિઝન પણ તમે કરી શકો, બરોબર છે। તેમજ
આ જે કોર્સમાં અમે જે નીટમાં પૂછાય એવા મોસ્ટ આઈએમપી કોન્સેપ્ટ અને એમસીક્યુ ચલાવવાના છીએ અને ખાસ કરીને પીવાયક્યુ એ પણ શોર્ટ ટ્રિકથી અમે ચલાવવાના છીએ અને તેમજ નિયમિત રેગ્યુલર નીટમાં જે રીતના એક્ઝામ લે તો એ ફૂલ ટેસ્ટ પણ લઈશું. એટલે ખાસ કરીને તેવા વિદ્યાર્થીઓએ જો પણ હજી એક ચાન્સ છે અમારી એક્સપર્ટ ફેકલ્ટી જે એનઆઈટીમાંથી ભણેલી છે એની પાસેથી ભણવાનો. તો એ જે વિદ્યાર્થીઓએ જોઈન્ટ કરવો હોય, ડેમો ક્લાસ જોઈન્ટ કરવો હોય તો નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપેલી છે, તો એની ઉપર ક્લિક કરો અથવા મને આ નંબર પર વોટ્સઅપ કરીને આજે જ તમે ડેમો ક્લાસ લઈ શકો છો, બરાબર. પણ હજી પણ તમારી પાસે એક ચાન્સ છે, તો ખાસ કરીને તમે એ તમારું સપનું પૂરું કરી શકો છો. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો મેં તમને બનતી એટલી માહિતી આપી કે ભાઈ મોપઅપ રાઉન્ડમાં તમારે કઈ રીતે ચેક કરવાનું છે કે મને એડમિશન મળી શકે એમ છે કે કેમ મનગમતી કોલેજમાં. તો ખાસ કરીને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, તેમજ બધાને શેર કરો, તેમજ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. અને કોઈ પણ સવાલ હોય તો નીચે મને ખાસ કોમેન્ટમાં પૂછી શકો છો. બાય બાય. હવે પછીનો શેના વિશે વિડીયો બનાવી મને ખાસ કોમેન્ટમાં લખીને આપો, જેનાથી તમારા જે પણ તમને પ્રશ્ન અટવાતો હોય એના વિશે હું વિડીયો બનાવીને આપી શકું. બાય બાય.